તાપી પાર નર્મદા લિંક પ્રોજેક્ટને સતત રદ કરવાની માંગ ઉઠી રહી છે અને માંગ સાથે જ આજ રોજ વિધાનસભાના વિપક્ષના નેતા સુખરામ રાઠવાએ વિધાનસભામાં વિરોધ પ્રદર્શન કર્યો અને આ અનોખું વિરોધ પ્રદર્શન જોઈ સૌ કોઈ હેરાન રહી ગયા. શું છે વિરોધ પ્રદર્શનમાં ખાસ, આવો જોઈએ. ડેમના પાણી ક્યાં લઈ જવાના એ આપણે સૌ જાણીએ છીએ. અમને આદિવાસીઓને જંગલના આવતા પાણીમાંથી ઉબાળીને અન્ય ખસેડવાના હોય, કોઈ સગળતા વગર ખસેડવાના હોય, આવા ડેમો અમને હરગીજ મંજૂર નથી. અમારો આદિવાસી સમાજ ડૂબમાં જતો હોય, જમીન વિહોણો થતો હોય, મજૂર પેદા થતો હોય, તો આવી યોજના વિકાસના નામે અમે હરગીજ થવા દેવા માંગતા નથી. સુખરામ, બજેટ વિશે શું કહેશો? બજેટ તો આજે સરકાર લાવવાની છે, આપણે જાણીએ છીએ, થોડી વારમાં તમારી પાસે આવશે. પણ 2022 ની ચૂંટણીને ધ્યાનમાં રાખી આ ભારતીય જનતા પક્ષના વહીવટકર્તાઓ લલચાવનારું બજેટ હશે, વાયદાઓની વણઝારવાળું બજેટ હશે. વાયદાઓ તો કરશે પણ એમાં પૈસા કેટલા ફાળવે છે અને પૈસા ફાળવવા પછી એનું ઇમ્પ્લિમેન્ટેશન કેવું થાય છે, અમે કોંગ્રેસના ધારાસભ્યો વોચ રાખશું કે તમે આ પૈસાનો ઉપયોગ ક્યાં કરો છો. એનું કારણ છે કે અગાઉના વર્ષોમાં પીવાના પાણીના નામ પર, સુજલામ સુફલામ યોજના નામ પર 15,000 જેટલા કરોડ રૂપિયા દર વર્ષે ફાળવતા હતા, એ પૈસા કઈ વપરાયા? 15,000 કરોડ ફાળવવા છતાં પણ સૌરાષ્ટ્રના, રાજકોટના, ઉત્તર ગુજરાતના મારી બહેનો માવડીઓ ને પીવાના પાણી કિલ્લત પડતી હતી, કેનાલો તૂટી જતી હતી, ખેડૂતોના ખેતરમાં પાણી પહોંચતું નથી. તો આ વખતના બજેટમાં શું કરે છે જોઈએ. અમારી ફરજમાં આવે છે કે સત્ય બહાર લાવવું. ગુજરાતના તમામ સમાચાર જોવા માટે આપ જોતા રહો ગુજરાત તક.